જે લોકો રાજસ્થાની ફૂડ લવર્સ છે, રાજસ્થાની ફૂડનો ટેસ્ટ જોઈતો હોય, એટલે કે દાલ બાટી ખાવાની જો તમને ઈચ્છા થાય, તો એક એવી જગ્યાની મુલાકાત પર આવી ગયા છે કે જ્યાં તમને પ્રોપર રાજસ્થાની ફૂડ મળી જશે. અલોંગ વિથ રાજસ્થાની ફૂડ તમને ગુજરાતી, સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ બધું જ મળી જવાનું છે. કઈ જગ્યા? કૃષ્ણકુંજ હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ. બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડોક્ટર નાયંકા મિશરા. સો વી આર હિયર ઇન ધ રેસ્ટોરન્ટ કે આપકા મોરબી અપડેટ મેં સ્વાગત હૈ. સો ઓલરેડી ડિશ યહાં પે પડી હુઈ હૈ ઓર બહોત હી પ્યારી સ્મેલ આ રહી હૈ. મતલબ મેં ખુદ કો અભી કંટ્રોલ નહીં કર પા રહી હું કે મુજે ખાના હૈ અભી, બટ ઉસસે પહેલે મેં આપકો ઇન્ટ્રોડક્શન કરવા દેતી હું. યહાં પે કોન કોન સી થાલી મિલને વાલી હૈ, ક્યા આપકો ફૂડ મિલને વાલા હૈ, સબકે બારે મેં ડિટેલ મેં જાનતે હૈ. સો આપકા નામ બતાઈએ પહેલે. મેરા નામ રાકેશ ચૌધરી. ઓકે, સો રાકેશ જી, યહાં પે કોન સી ડિશ મોરબી વાસીઓ કો મિલને વાલી હૈ? આપકો યહાં પે સભી ડિશેસ મિલેગી, સ્પેશિયલી જો ગુજરાતી લોગ હૈ ઉનકે લિયે ગુજરાતી થાલી હૈ. ઓકે, ઓર જિનકો સ્પેશિયલ રાજસ્થાની ખાના ઉનકે લિયે દાલ બાટી હૈ. ઓકે, ઓર પંજાબી થાલી જો કી ઓલ ઓવર ઇન્ડિયા ફેમસ હૈ વો હમારે યહાં મિલતી હૈ. ઓર બાકી આપકો સારે ક્યુઝિન્સ મિલ જાયેંગે યહાં પે. કોન્ટિનેન્ટલ હૈ, ઇસમે અપના ચાઇનીઝ હૈ, સેન્ડવિચ, પિઝા આપકો મિલ જાયેગા, બ્રેકફાસ્ટ, સબ કુછ ચીઝ હૈ. મતલબ સબ કુછ ખાને કે મામલે મેં જીતના ભી આતા હૈ સબ કુછ આપકો મિલને વાલા હૈ. અગર પૂરા ફેમિલી એક સાથ આતા હૈ, બચ્ચો કો અગર કુછ પાસ્તા વગેરે ચાહિયે, નૂડલ્સ વગેરે ચાહિયે, તો વો ભી મિલ જાયેગા. બડો કો શાયદ પ્રોપર ગુજરાતી થાલી ચાહિયે, તો વો ભી મિલ જાયેગી. ઓર જીતને ભી લોગ વો હૈ કે રાજસ્થાની ખાના હૈ પૂરા પ્રોપર વહી ટેસ્ટ કે સાથ, યસ ટિપિકલ રાજસ્થાની ફૂડ ઓર યે દાલ બાટી, રાજસ્થાની ખાને કી મતલબ ક્રેવિંગ્સ હો રહી હૈ આપકો, તો ડેફિનેટલી આપકો યહાં પે હી આના ચાહિયે. ઓર ફૂડ કે બારે મેં તો હમને બાતચીત કરી, ઉસકે અલાવા યહાં પે એક બર્થડે પાર્ટી ચલ રહી થી, ઉનસે ભી હમને બાત કરી, ઉનકો ફૂડ કૈસા લગા, યહાં કા મતલબ યે પૂરા એરિયા કૈસા લગા, ઉનકા સેલિબ્રેશન કૈસા થા, સબકે બારે મેં બાતચીત કરી. બટ ઉસકે બારે મેં બતાયા કે કિતને લોગો કા ફંક્શન યહાં પે હો સકતા હૈ, તાકિ જિતને ભી લોગ દેખ રહે હૈ ઉનકો શાયદ કોઈ સેલિબ્રેશન યહાં પે કરના હો. तो यहाँ पे अभी राइट नाउ जो आज पार्टी आपने देखी वो कस्टमाइज थाली थी. ओके, उन्होंने उसमें एक पंजाबी डिश, एक उनकी गुजराती डिश थी. ओके, और बाकी जो बेसिक हम जनरली रखते हैं दाल फ्राई जीरा, तो वो पार्टी 50-60 लोगों की थी. ओके, अपार्ट फ्रॉम दैट फ्यू डेज बैक एक पार्टी हुई थी जो 80-90 लोगों की थी. ओके, तो हम लोग पार्टी उसके लिए रखते हैं. तो अप्रोक्स 100 पीपल का यहाँ पे आराम से हो सकता है सेलिब्रेशन, राइट? कोई भी बर्थडे पार्टी हो या फिर एनिवर्सरी हो, कोई भी छोटू सा आपका सेलिब्रेशन हो जिसमें 100 लोग आराम से आ सकते हैं, तो वो भी आपका एक सेपरेट फंक्शन यहाँ पे हो जाएगा. क्योंकि यहाँ रेस्टोरेंट के राइट साइड पे आपको पूरा एक लॉन मिल जाएगा, वहाँ पे आपका सेपरेट एक पूरा फंक्शन कोई भी आप अरेंज कर रहे हो तो वो भी हो सकता है. और डिश तो यहाँ की लाजवाब है ही. हम यहाँ पे ये कन्वर्सेशन हमारी एंड करें, उससे पहले को एक लास्ट मैसेज आप मोरबी वासियों को देना चाहो. डेफिनेटली आप लोग आइए, एक मौका हमको दीजिए आपकी सर्विस के लिए, और कोई भी चीज़ हम अपनी तरफ से जो भी होगी हम लोग अपना बेस्ट ट्राई करेंगे और डेफिनेटली आपको बेस्ट फूड मोरबी में प्रोवाइड करेंगे. ये एंड करने से पहले एक कोई भी डिश बता दो जो यहाँ पे आके मस्ट ट्राई हमें करनी ही चाहिए, कि यहाँ पे आए हो तो ये डिश खा के ही जाना. वैसे तो कोई एक डिश बोलनी चाहिए, बट जैसे एक बाप के लिए सब बच्चे हैं, उसके बहुत क्लोज होते हैं, वैसे ही सारे डिशेस बहुत क्लोज हैं ऑब्वियसली. बट एक डिश आई वुड से कि प्लीज ट्राई दाल बाटी. दाल बाटी जो मेरे सामने पड़ा है और मैं खुद ट्राई करने वाली हूँ. थैंक यू सो मच. थैंक यू. આઉટ દેર જો તમારે ઇન્ડોર કોઈ પણ સેલિબ્રેશન કરવું હોય, કિટ્ટી પાર્ટી કરવી હોય, કે પછી કોઈ પણ બિઝનેસ મીટિંગ કરવી હોય, કંઈ પણ ઇન્ડોર સેલિબ્રેશન કરવું હોય, તો તમને એક સરસ મજાનો પ્રાઇવેટ એરિયા મળી જાય છે, જ્યાં તમે બધા જ એક સાથે બેસી અને કોઈ પણ સેલિબ્રેશન એન્જોય કરી શકો છો, કિટ્ટી પાર્ટી એન્જોય કરી શકો છો, કોઈ પણ બિઝનેસ લંચ કે ડિનર તમે અહીંયા એન્જોય કરી શકો છો. ફૂડ વેરાયટીઝ અહીંયા બહુ બધે પ્રકારની મળે છે. આપણે મોરબીવાસીઓ માટે બહુ જ સરસ જમવાનું છે, ચાઇનીઝ છે, પંજાબી છે અને કાઠિયાવાડી બધું જ છે. એક સાથે અહીંયા 100-200 લોકોની જમવાની વ્યવસ્થા છે અને બહુ મોટું ડાઇનિંગ એરિયા છે અને સેપરેટ મીટિંગ માટે પણ ડાઇનિંગ એરિયા બનાવ્યું છે, જે કે બહુ જ સરસ છે. લાસ્ટ મેસેજ એ જ છે કે તમને ક્યાંય પાર્ટી કરવી હોય તો બહારે બહુ મોટું લોન છે,
પાર્કિંગ સ્પેસ પણ એમ્પલ છે અને આ ઉપર એસી વાળા રૂમ્સ પણ છે ને બહુ બધી ફેસિલિટીઝ છે. તમને આ રોકાવું હોય તો મજા આવશે તમને, અને તમે એકવાર આવશો તો તમને વારંવાર આવવાની ઈચ્છા થશે. જો તમારે રાજસ્થાની દાળ બાટી ખાવી હોય કે પછી પંજાબી એકદમ પ્રોપર ફૂડ જમવું હોય, ગુજરાતી થાળી જોઈતી હોય કે પછી સાઉથ ઇન્ડિયન જોઈતું હોય, નૂડલ્સથી માંડીને મંચુરિયન, સીઝલર બધું જ એક જગ્યા પર મળી જવાનું છે. ક્યાં? કૃષ્ણકુંજ હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ. તો આજે જ વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકર, અમીશા રાજ, મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.